Hello students, once again I welcome you to the Maruti Patanjali School Online Education Portal. Tharun Abhyan Commerce, Akra Sastra Vishay, Vishay Bharatanariya Chhe, Swadish Trump, Madhyavati Sthiti Nama Prasara Sujan Guru Bari, Tiyarpan Kaffe, Swadish Trump, Charu Bari Chhe. Ima Kramche Sanche and Vipati Vishkran Evoin Nama Chhe. એમાં આપણે પહેલું બધું ક્રમચય વિશે અત્યારે ચર્ચા કરી રહ્યા છીએ. વી આર ટોકિંગ અબાઉટ ધ પરમ્યુટેશન. ક્રમચય ને અંગ્રેજીમાં પરમ્યુટેશન કહેવાય છે. શું કહેવાય છે? પરમ્યુટેશન. ગોઠવણી કરવાની હોય તો ગોઠવણી વિશેની વાત છે ક્રમચય તરફ. તમારે ત્રણ વ્યક્તિઓને ફોટો પાડવા બેસાડવા હોય તો જુદી જુદી કેટલી રીતે એને ગોઠવી શકો તો સાત બે
answer better is better this answer. 7 minus R factor is equal to R. અહીંયા ફેક્ટર જો છે અહીંયા ફેક્ટર જો છે અને કેન્સલ કરીએ તો 7 માઈનસ r બરાબર 5 આપણી પાસે મળશે r ને આ બાજુ લઈ જાઓ 5 ને આ બાજુ લઈ જાઓ 7 માઈનસ 5 = r r માઈનસ છે પ્લસ થઈ જશે 5 પ્લસ છે માઈનસ થઈ જશે તો ડાયરેક્ટ લખી શકશું r બરાબર 7 માંથી 5 જશે તો 2 હવે યુ કેન ચેક કે 7p2 એટલે શું થશે ખબર તો આ રીતે આપણે આર ની કિંમત મેળવી પેજ નંબર 227 સ્વાધ્યાય 6.1 સ્વાધ્યાય 6.1 દાખલો 3 ત્રીજો દાખલો છે 9PR is equal to 3024 હોય તો R ની કિંમત શોધો જવાબ 9PR is equal to 302 આવું તમને આપી દીધું છે તો આપણે લખશું સૌથી પહેલા તો NPR ની વ્યાખ્યા મુજબ અથવા તો વ્યાખ્યા અનુસાર શું લખી શકો છો તમે NPR ની વ્યાખ્યા અનુસાર NPR is equal to N factorial N minus R factorial. So, this is 9PR is equal to N is again 9 factorial 9 minus R factorial. 9PR is choice. I have not put it in here. 9PR is choice. ખ્યાલ આવે બધા જે 9PR આપેલો હોય તે આખા માટે આપણે 30-24 લખી શકીએ 30-24 9 ફેક્ટોરિયલ 9 માઇનસ આર ચાલો હવે આને આ બાજુ લઈ આવીએ તો 9 માઇનસ આર ફેક્ટોરિયલ બરાબર 9 ફેક્ટોરિયલ ડિવાઇડેડ બાય 3024 આવે એ તમારે વિચારવું પડે તો 9×8×7 કરીએ તો અહીંયા થશે 9×72 અને 72×7 છ આ ચારેયનો ગુણાકાર આપણને 3024 મળે છે તો આપણે આ 9 ને 5 સુધી ઘટાડી નાખશું આ બધા ઉડી જવા જોઈએ બરોબર 9, 8, 7, 6, 8 ચારેયનો ગુણાકાર આપણને 3024 મળે 9×72 × 7×6 72×7 = 504 અને એને × 6 = 3024
શું કરવાનું છે એક હાલમાં ગોઠવવાનું છે ગોઠવવું હાલના છે આ આપણું કામ છે બરોબર છે હવે આપણે ગ્રુપ ફોટા માટે ગોઠવવા હોય તો પત્નીને ધારતા માટે એચ હસબન્ડ પત્ની એટલે કે વાઈફ અને પુત્રી એટલે ડોટર એવો કે કઈ જાય ડી તો ત્રણેયને ગ્રુપ ફોટા માટે બારમાં ગોઠવવાની ભૂલ છે ત્રણેયને ગ્રુપ ફોટા માટે એક બારમાં ગોઠવવાની કુલ રીતો કુલ રીતો આપણને કઈ કોણ આપે છે તો ભાઈ આપે છે આપણને ક્રમ છે કુલ ક્રમ છે કુલ બ્રહ્મચર્ય કુલ બ્રહ્મચર્ય કેટલા ત્રણ માંથી ત્રણ ની ગોઠવણી કરવાની છે થ્રી પી થ્રી તો આના થ્રી પી થ્રી ને સાદું કરીએ તો ડાયરેક્ટ લખી શકાય છે ત્રણ ફેક્ટોરિયલ એવું આપણને ખબર છે કે જ્યારે એન પી એન હોય અહીંયા એન જેટલી ઝડપમાં અહીંયા હોય તો આના ડાયરેક્ટ ફેક્ટોરિયલ લખી નાખવાનો રહે અને આમ લખી શકો અથવા સાદો ગુમાવો તો ત્રણ ફેક્ટોરિયલ ત્રણ માઇનસ ત્રણ કેના મુજબ તો એન પી આર મુજબ આપણે લખીએ તો એન ફેક્ટોરિયલ એન માઇનસ આર આ રીતે આપણે કરીએ તો ત્રણ ફેક્ટોરિયલ તો ત્રણ ઓછા ત્રણ એટલે ઝીરો ફેક્ટોરિયલ ત્રણ ફેક્ટોરિયલ ઝીરો ફેક્ટોરિયલ એટલે વન તો આનો જવાબ આવશે ત્રણ ફેક્ટોરિયલ અને ત્રણ ફેક્ટોરિયલને સાદું માપો તો ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક ત્રણ દૂ છ એક છ રીતે આપણે આ ત્રણેયને ગોઠવી શકીએ એવું આપણે મેળવી આને પ્રવચયનો ઉપયોગ કર્યો કહેવાય કે છ રીતે આપણે આને ગોઠવી શકશું એટલે કે પતિ પત્ની અને પુત્રી ત્રણેયને ભેગા બેસાડવા છે છ રીતે આપણે ગોઠવી શકશું કઈ કઈ છ રીતે દર્શાવવા નથી આ તો હું તમને સમજાવું છું ખાલી કે હસબન્ડ વાઈફ અને ડોટર આને અલગ અલગ રીતે તમારા ગોઠવવા હોય તો છ રીત કઈ કઈ થાય હસબન્ડ વાઈફ ડોટર એમ ગોઠવવા બરોબર પછી હસબન્ડ ડોટર અને વાઈફ એમ ગોઠવી શકો એસ ડબલ્યુ ડી એચ ડી ડબલ્યુ ગોઠવી શકો હવે તમે ડબલ્યુ વાઈફ ને પેલા વાઈફ હસબન્ડ અને ડોટર પછી વાઈફ ડોટર હસબન્ડ નામ કરી શકો પછી ડોટર ને પેલા લખી નાખો ડોટર હસબન્ડ વાઈફ અને છઠ્ઠી ડોટર વાઈફ આ છ રીતે આપણે લખી શકીએ પણ એ પહેલાથી ખબર પડી જાય કઈ રીતે ખબર પડે તો ક્રમચયનો ઉપયોગ કરીને આપણને ખબર પડે તમે ડાયરેક્ટ આ રીતે લખી નાખશો તો એ ચાલશે તો તમને સમજ પડે કે તમે બે બાબત સમજાવી છે ત્રણ નું છ આ રીતે ડાયરેક્ટ જવાબ લખો તો પણ ચાલશે કારણ કે આપણે જાણીએ છીએ પરિણામ કે એન પી એન એટલે એન ફેક્ટોરિયલ થ્રી પી થ્રી એટલે થ્રી ફેક્ટોરિયલ ડાયરેક્ટ પણ બે વાગે તમારી છે અને ઝીરો ફેક્ટોરિયલ તો વન થાય અને તે સાદું લખો તો પણ ચાલશે બોથ આર વેરી ગુડ તમે અહીંયા સુધી જાણતા હોય પૂરો થઈ ગયો કુલ રીતો આપણે વેટ લીધી એક હાલમાં તમે એને કેટલી રીતે ગોઠવી શકે તો ભાઈ છ રીતે એ છ રીત કઈ કઈ મેં તમને સમજાવી જરૂરી નથી ગોઠવવાની બતાવવાની નથી પણ આ બાબત આપણે સોયજી એવી તમને ખબર પડવી જોઈએ આ બધી પાયાની બાબતો છે આ ત્રણેયને તમારે ગોઠવવા હોય હસબન્ડ વાઈફ અને ડોટર તો એ ત્રણેયને છ રીતે ગોઠવી શકાય આ છ કઈ કઈ રીતની મેં તમને બતાવી બરોબર છે પહેલો દાખલો છે કે આપણે ઊંડાણમાં સમજીએ બાકી ડાયરેક્ટ છ એવો તમે જવાબ આપી શકો થ્રી પી થ્રી થ્રી ફેક્ટોરિયલ અને છ રીત આપણે ક્રમચયનો ઉપયોગ કરીશું હવે કરવાનું છે પેજ નંબર 227 ઉપર સ્વાધ્યાય 6.1 દાખલો 5 page number 227
So the 12.8 दाखला नंबर 5 बरोबर दिया आपको दाखला नंबर 5
बारहवां दाखिल पांच जुदा जुदा पत्रों में पांच जुदा जुदा पत्रों पांच कवर में पांच कवर में कितनी कितनी रुपए मुक्ति सर गोठवने की रीत है पांच पत्रों में पांच कवर पांच गोठव જવાબ આપશો હંમેશા આની જેમ સમજૂતી કરી નાખશો સમજૂતી પાંચ જુદા જુદા પત્રોને પાંચ કવરમાં ગોઠવો પાંચ જુદા જુદા પત્રોને પાંચ કવરમાં ગોઠવવાના છે પાંચ પત્રોને પાંચ કવરમાં ગોઠવવાના હોય તો આપણે સમજીએ છીએ ગોઠવણી એટલે ક્રમ છે ગોઠવણી એટલે ક્રમ છે ક્રમ છે એટલે ગોઠવણી કુલ ક્રમ છે આપણે મળશે કુલ ક્રમ છે એમ મળશે કુલ ક્રમ છે બરાબર 5 n 3 n એટલે n ફેક્ટોરિયલ 5 ફેક્ટોરિયલ ડાયરેક્ટ કરી શકો 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 એટલા માટે 5 ચોકુ 20 20 તે 60 60 120 120 120 રીતે આપણે ગોઠવી શકીએ છીએ અને આપણે બીજી રીતે સાદરૂપ આપીએ કઈ રીતે સાદરૂપ આપતા હતા તો 5p5 એટલે 5 ફેક્ટોરિયલ 5 માઇનસ 5 ફેક્ટોરિયલ કારણ કે એમ પી આર પાસે શું છે n ફેક્ટોરિયલ છે n માઇનસ r તેથી 5p5 = 5 ફેક્ટોરિયલ 5 ઓછા 5 એટલે 0 ફેક્ટોરિયલ 5p5 = 5 ફેક્ટોરિયલ 0 ફેક્ટોરિયલ એટલે 1 5p5 = 5 ફેક્ટોરિયલ એટલે 5p5 અમે પાછો પાંચ ફેક્ટોરિયલ અહીંયા જેવું ડાયરેક્ટ યાદ રાખી લેજો કે ડાયરેક્ટ કરશો બરોબર ડાયરેક્ટ કરી નાખવાનું એમ પી એમ એટલે ડાયરેક્ટ કરી નાખવાનું આ તો વખતે તમને સમજાય ક્યાંથી આવે છે એટલે માટે કરાવીએ છીએ 4 3 2 બને તો 5p5 = 5 × 20 20 તેથી 60 120 120 આમ હવે લખશું આમ બધામાં આમ તો બતાવું છું આમ એટલે કે આમ પાંચ જુદા જુદા પત્રોને પાંચ કવરમાં 120 રીતે ગોઠવી શકાય આમ પાંચ જુદા જુદા પત્રોને જુદા જુદા પત્રોને પાંચ કવરમાં 120 રીતે ગોઠવી શકાય So, this is all about part 4 of chapter number 6. Chatha chapter no part 4 hai aapne complete kariyo. Ema r medavva ka tantra na vyavhar tantra taraf thi gaya tha. Jo 5 cover tamne aap di dava ema 5 patro ketli rite gothvi sako tamne. Alag alag to e aapne medvi lidhi. Ke bhai 120 rite aapne gothvi sako. To aa eno upyog chhe. Aa kramchai no vyavhar upyog chhe. રોજબરોજના જીવનનો ઉપયોગ છે તો ધીસ ઇઝ પરમિટિવ આ છે ક્રમચય હજી પણ ટફ દાખલો હશે એ પાર્ટ 5 માં આપણે એનો અભ્યાસ કરીશું